કેમ છો બધા? મજામાં જશો તો આજની રેસીપી છે આપણે દેશી ચણાનું શાક. તો મેં અહીંયા ચણા બનાવવા માટે ચણા લીધા છે, તેલ લીધું છે, ટમેટાં લીધા છે, કાંદા લીધા છે, કોથમીર લીધી છે, લસણનો પેસ્ટ લીધો છે, આદુ મરચાંનો પેસ્ટ લીધો છે, ચણાનો લોટ લીધો છે, ધાણા જીરું લીધું છે, આખું જીરું લીધું છે, હિંગ લીધી છે, મીઠું લીધું છે, હળદર લીધી છે અને લાલ મરચાંનો પાવડર લીધો છે. તો પહેલાં આપણે ચણાને બાફી લેશું. ચણાને મેં 8 કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. તો મેં અહીંયા જેટલા ચણા હતા એટલું જ પાણી મૂક્યું છે, કેમ કે ચણા આપણા પલાળેલા છે. તો પછી આપણે તેમાં મીઠું નાખી દઈશું. હવે આપણે કુકરના ઢાંકણને ઢાંકીને સીટી કરી લઈએ. સીટી આપણે 7-8 કરવાની છે. હવે આપણે કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે જોઈ લઈએ ચણા ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો આપણા ચણા એકદમ સરસ ચડી ગયા છે. આપણે આ ચણાને કુકરમાં જ રહેવા દેશું. બાફેલું પાણી છે તે આપણે કાઢવાનું નથી, તેમાં રહેવા દેવાનું છે. હવે આપણે ગ્રેવી બનાવી લઈશું. તો પહેલા આપણે તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં જીરું નાખી દઈએ. પછી હિંગ નાખી દઈએ. પછી આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈશું. પછી લસણનો પેસ્ટ નાખી દઈશું. હવે આપણે લસણ અને આદુ મરચાંનો પેસ્ટ સોતળાઈ ગયો છે. આપણે તેમાં ટમેટા નાખી દઈશું અને કાંદા પણ નાખી દઈશું. તો હવે આપણે કાંદા ટમેટાને થોડા સોતળવા દઈશું. સોતળેલા કાંદા ટમેટાની ગ્રેવી સારી બને છે. થોડી વાર આપણે તેને હલાવવાનું, એટલે નીચે બેસી ન જાય. થોડી વાર આપણે તેને ઢાંકી દઈશું.
હવે આપણે કાંદા ટમેટા ચડી ગયા છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં ચણાનો લોટ નાખી દઈશું. તો હવે આપણે હળદર નાખી દઈશું. પછી આપણે લાલ મરચાંનો પાવડર નાખી દઈશું. પછી આપણે ધાણા જીરું નાખી દઈશું. પછી આપણે મીઠું નાખી દઈશું. મીઠું આપણે ગ્રેવી પ્રમાણે નાખવાનું છે. ચણામાં તો આપણે મીઠું નાખી દીધું છે. હવે આપણે કાંદા ટમેટામાં થોડું પાણી નાખીને ગ્રેવી બનાવી લઈએ. હવે આપણે કોથમીર નાખીને ચણા મિક્સ કરી દઈએ. ગ્રેવીમાં આપણે ઓછું પાણી નાખવાનું છે, કેમ કે ચણામાં પણ પાણી આપણે રાખ્યું છે. તો જો આપણા દેશી ચણા કેવા સરસ રસાવાળા બની ગયા છે. ચણાને આપણે થોડી વાર ઉકળવા દઈશું, એટલે આપણા ચણામાં બધો મસાલો મિક્સ થઈ જાય. તો હવે આપણા ચણા થઈ ગયા છે, આપણે તેને સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણા ચણા કેવા ટેસ્ટી અને સરસ બની ગયા છે. તો જો તમે ચણાની રેસીપી આ રીતે ટ્રાય ન કરી તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારા ચણા કેવા બન્યા. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.